हेलो फ्रेंड्स, हूँ अमित सिंगाला। मारी यूट्यूब चैनल माँ कुकिंग में तमारा बधाનું हार्दिक स्वागत है। फ्रेंड्स, आज આપણે તવા પુલાવ બનાવવાના છે, તેની રેસીપી સ્ટાર્ટ કરીએ। તેના માટે સૌપ્રથમ આપણે 1 કપ બાસમતી ચોખા લેવાના છે, તેને 1 કપ પાણીમાં પલાળવાના છે। ત્યારથી 3 કલાક પલાળી રાખવાના છે। ત્યાર પછી આપણે એક બાઉલમાં પાણી લઈને તેને આપણે બફાવવા માટે નાખી દેવાના છે। ત્યાર પછી તેમાં 1 ટેબલસ્પૂન મીઠું એડ કરવાનું છે, 1 ટેબલસ્પૂન હળદર એડ કરવાની છે, 1 ટેબલસ્પૂન ઘી એડ કરવાનું, જેથી આપણા ભાત એકદમ છૂટા રહે। તમે જોઈ શકો છો કે આપણા ભાત એકદમ તૈયાર થઈ ગયા છે। ઘી નાખવાથી આપણા ભાત એટલા છૂટા રહે છે। ત્યાર પછી આપણે સૂકા મરચાંની ચટણી બનાવવા માટે 1 કપમાં થોડુંક પાણી લઈ તેમાં આપણે સૂકા મરચાંને એડ કરવાના છે। ત્યાર પછી તેને મિક્સર જારમાં એડ કરીને તેની ચટણી બનાવવાની છે। સૂકા મરચાંની ચટણી થઈ જાય ત્યાર પછી તેમાં લાલ મરચાંનો પાવડરને એડ કરવાનો છે। તમે જોઈ શકો છો કે ચટણી એકદમ તૈયાર થઈ ગઈ છે। ત્યાર પછી આપણે અડધું કેપ્સિકમ, અડધું ટામેટું, 2 બટાટા, 1 ગાજર અને વટાણા લેવાના છે। તેને આપણે તપેલીમાં બફાવવા માટે મૂકવાના છે, જેથી આપણે ભાત બનાવી ત્યારે સરખા ચડી જાય। ત્યાર પછી વારાફરતી આપણે તેને એડ કરી દેવાના છે। ત્યાર પછી તેમાં 1 ટેબલસ્પૂન આપણે મીઠું એડ કરી દેવાનું છે। પછી તેને સરખી રીતે હલાવી નાખવાનું છે। તવવામાં આપણે 4 ટેબલસ્પૂન તેલ લેવાનું છે, તેમાં 1 ટેબલસ્પૂન હિંગ નાખવાની છે। ત્યાર પછી આપણે 2 થી 3 કાંદાની ચીપ્સને એડ કરવાની છે, પછી તેને સરખી રીતે મિક્સ કરી દેવાની છે। તો ફ્રેન્ડ્સ, આપણા કાંદા સંતળાઈને તૈયાર થઈ ગયા છે। ત્યાર પછી આપણે કઢાઈ અથવા તો તવો લઈ શકો છો, તેમાં આપણે 2 ટેબલસ્પૂન બટર એડ કરવાનું છે। તેને સરખી રીતે હલાવીને તેમાં આખું જીરું અને લાલ સૂકું મરચું એડ કરવાનું છે। ત્યાર પછી અડધી ટેબલસ્પૂન હિંગને એડ કરવાની છે, પછી તેને સરખી રીતે મિક્સ કરી તેમાં આપણે અડધા ટામેટાના ટુકડાને એડ કરવાના છે। ટામેટા સરખી રીતે ચડી જાય ત્યાર પછી તેમાં આપણે કેપ્સિકમ, ટામેટા, બટાટા, ગાજર અને વટાણાને એડ કરી દેવાના છે, પછી તેને સરખી રીતે મિક્સ કરી દેવાના છે। ત્યાર પછી તેમાં આપણે સાંતળેલા કાંદાને એડ કરવાના છે, પછી તેને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે। ત્યાર પછી આપણે સૂકા મરચાંની ચટણી બનાવેલી છે તેને એડ કરવાની છે, પછી સરખી રીતે મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી અડધી ટેબલસ્પૂન ગરમ મસાલો અને 1 ટેબલસ્પૂન પાઉંભાજી મસાલો એડ કરવાનો છે, પછી તેને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી તેમાં આપણે 2 ટેબલસ્પૂન બટર એડ કરવાનું છે અને કોથમીર એડ કરવાની છે। ત્યાર પછી આપણે જે ભાત તૈયાર કરેલા છે તે ભાતને એડ કરીને સરખી રીતે મિક્સ કરી દેવાના છે। ત્યાર પછી જો તમે વધારે તીખું ખાતા હોય તો તેમાં આપણે 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સને એડ કરવાનો છે, જેથી તીખાનો સ્વાદ થોડોક વધારે આવે। તમે તીખું ન ખાતા હોય તો તમે ચીલી ફ્લેક્સ વગર પણ ખાઈ શકો છો। ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા તવા પુલાવ એકદમ તૈયાર થઈ ગયા છે। જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો। જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।